આગામી 3 દિવસમાં રાજ્યમાં વરસાદ પડી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। સાયક્લોન સર્ક્યુલેશનના કારણે વરસાદ પડી શકે છે। આજે વહેલી સવારથી સુરતમાં વરસાદી માહોલ જામ્યો હતો। વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને આ વાતાવરણ વચ્ચે સુરતની લગભગ અનેક જગ્યાએ વરસાદની જોરદાર એન્ટ્રી થઈ હતી। ત્યારે વરસાદથી લોકોને કાળઝાળ ગરમીથી પણ રાહત મળી હતી અને ખેડૂતોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો। હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસમાં વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે। વધુ જ આવી માહિતી માટે જોતા રહો નેતા 5।